કેમ છો મિત્રો? નવા વર્ષે એક નવા સૂર્યોદય સાથે આજે આપણે એક નવી રેસીપી બનાવીશું. આજે આપણે ચૂલા ઉપર પાવભાજી બનાવીશું. સવારના 6:30 વાગ્યા છે અને સરસ ગુલાબી ઠંડી છે. વાસણને માટી લગાવી દીધી છે. ચૂલો પણ પેટાવી દીધો છે. શાકભાજી સમારીને તૈયાર છે. થોડું ઘણું બાકી છે એ આપણે ચાલુમાં સમારતા જઈશું. અમારી રેસીપીમાં ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમને સાંતળીશું અને બાકીના શાકભાજીને બાફી લઈશું. થોડા બટાકા લઈશું, ગાજર, કોબીજ, થોડો ફ્લાવર, અને લીલા વટાણાના દાણા. થોડું પાણી રેડી બાફવા મૂકી દઈએ. શાકભાજી બફાય ત્યાં સુધી આપણે વાડીમાંથી લીલા મરચાં તોડી લાવીએ. જુઓ, એકદમ સરસ તાજા મરચાં છે. આપણી પારંપરિક ખેતીમાં આપણા બાપદાદાઓ ખેતરમાં હંમેશા માટે આવા ફૂલો વાવતા. આવા આકર્ષક ફૂલો જોઈને આસપાસમાંથી મધુમાખીઓ આકર્ષાઈને આપણા ખેતરમાં આવતી, જેથી મુખ્ય પાકનું પોલિનેશન વધી જતું અને આપણને વધુ પાક મળતો. બીજું, મુખ્ય પાકમાં પડતી નકામી જીવાતો આ ફૂલોમાં આવી જતી, જેથી મુખ્ય પાકનું રક્ષણ થતું. શાકભાજી બધું બફાઈ ગયું છે. ડુંગળીને ચોપરમાં ચોપ કરી લઈએ. તેલ ગરમ કરવા મૂકી દઈએ. સૌપ્રથમ ડુંગળી લઈશું. થોડી શેકાવા દઈશું. કટિંગ કરેલા લીલા મરચાં અને કેપ્સિકમ મરચાં એડ કરીશું. થોડું શેકાવા દઈશું. શાકભાજીને આ સ્ટાઇલથી હલાવવું. ત્યારબાદ લીલી ડુંગળી, અને કટિંગ કરેલું લીલું લસણ એડ કરીશું. આદુ લસણની પેસ્ટ, સ્વાદ મુજબ મીઠું લઈશું. કુમઠી કાશ્મીરી મરચું પાવડર અને પટની મરચું પાવડર એડ કરીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. ત્યારબાદ થોડી હળદર પાવડર લઈશું. ટામેટાની પેસ્ટ એડ કરીશું. થોડું શેકાવા દઈશું. પાવભાજી મસાલો એડ કરીએ.
અને થોડું પાણી રેડી અને બધું બરાબર શેકાવા દઈશું. જુઓ, બધા મસાલા એકદમ સરસ શેકાઈ ગયા છે. શાકભાજીને આ રીતે ઝીણું કરી અને શેકેલા મસાલામાં મિક્સ કરી લઈએ. પાવભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં એક સ્લાઇસ બટર મૂકીશું અને એને ધીમે ધીમે શેકાવા દઈશું. થોડું બટર મૂકી અને બંધ શેકી લઈશું. ઉપરથી પણ થોડું બટર રેડીશું. આવા તાજા મરચાંને ચૂલાની આંચ પર શેકીને એમાં થોડું મીઠું અને કાચું તેલ ભેળવીને ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે પાવભાજીમાં લીલા ધાણા નાખી ડીશ તૈયાર કરીએ. પૂરો વિડીયો જોવા બદલ આભાર. ધન્યવાદ.